ડાબર વયો જનો રસ ખાધો પણ કોયલડી બેઠી ટહુકડા કરે તો આયુ ના ગુણ જાય અઘોર જંગલની માલિપા આંબાનું હુકું ઠોઠું હતું ત્યાં કોયલડી બેઠી બેઠી ટહુકડા કરતી તારે બીજી કોયલડીએ કીધું કે કોયલડી હુકા ઠોઠે ટહુકડા કરસ તો આંક્યા પડખે હાલી આય ને આયા આંખું છે આંબાનો રસ છે અને તો હુકું ઠોઠું છે તેથી કોયલડીએ બહુ સારો જવાબ આપ્યો સમય મારા નાના નાના પહોળા હતા ને મારી કોયલના પ્રસા તેદી આંબો કિલોળ કરતો તો લીલો સમ જેવો હતો અને હાંફું અને કેડિયું સોટેથી તેદી રસ મારા બસડાને ખવારી ખવારીને મોટા થયા અને અત્યારે આ આંબાને કોઈ કમાઈનો હિસાબ આવી ગયો અને ભરી ગયો મોટું થઈ ગયું તેદી અમારા ભાઈ રઘુભાઈ કીધું એમ કે આંગણે બાંધો પરબડી કુકતી પંખીડા પાણી પી જાય પણ ચારક હંસો રાજા જોઈ પરબડીમાં એની સાસ મોટી જાય ને તેથી પરબડી પવિત્ર થઈ જાય એમ કોયલડીએ શું કીધું કે આ ઠોઠે આમારો રસ પી મારા બસડા મોટા કર્યા મને આજુના ગુણ સાંભળે છે માલપા ગરીબ માણાનો મુઠ્ઠી કડુકો ખાઈ તને કેળાશું આવે મારા બાપ રખા તને પોરયું ઢોળી જાય માલિપા મારા બાપ આવડા નાના નાના ભોસડાની માયા મેલી છે મારી નાગ 12 મહિને આવડિયા વસ્તી મીઠી થાય લીમડાના પાન જેવી સજી કહેલી છે પણ એકથી મારા બાપ આવડિયા જગાવીની માલિપા મારા બાપ છે હલાનો વ્યવહાર એની ગરીબી કોઈનું કશીદું જાય નહીં મારા વિહા મારી મારા બાપ જહલાનું કશીદું તને વાલું લયું મારા બાપ રખારી
માલિપા ઝુક જાય ઝુકનો પાયો મટી જાય એક દી મારા ચહેલાની ગરીબી મારા ચહેલાનું કાશીતું તો ઝાકું પડવા દઉં ને તેથી આ જગ્યાની માલિપા મારી નાજ મારું રખાનું મારું ઉદરની દેવીનું ખાજો ઠોઠ લાગી જાય હો માલિપા હોશિયાળો ટપોરો મારે મારા બાપ છે મરોદિયાનો સાગર મારા બાપ રખા તનકા ઝાઝ મારી દેવી ભાયું રૂઠે જગત આખું રૂઠી જાય મારા બાપ રખા મારી ઉજળની દેવી તું રૂઠીશ એક દી આજ ગયા તારો વિશ્વાસ કરી મારા બાપ સુખિયા માથે દુઃખ પડે દુઃખ પડે જેમ સુખિયા માથે દુઃખ પડે આ માથે ઉગે જો ને ડાબ જેમ ડાબ ઉગી ડમર થયો જેમ તૂટી પડ્યો હોય આબ મરી નાખ્યો આવડિયા જગ્યાની માલિપા મારા બાપ હતા પરિમાની વસ્તી બોલની જગ્યાઓમાં આવી માથે બસ કાલી
આવડી આ જગાવીને મારી પા ઉછાળા નાખી સાસના ઝૂંપડા બાંધી અને મારા બાપ આ બોણની જગ્યામાં મારો બાપ રખો ઉજાગર બન્યો. વાત કરવી છે ભોજ્યા કોળની. આ જગ્યાની માલપા જીદી મોડી વખત હવે એ સમયની વાત છે બાપા. મારા બાપ રખાને વાતું વધારવી મારા બાપ રખાને વાતું વધારવી મેરી નાચવી. માલપા ચેહા દાદા થઈ ગયા. ટૂંકમાં વાત કરવી માધમ રાજ ભાંગી રાજનો બુઢો ભાગ્યો મારો બાપ રખો ચહેલા દાદાના સપને આવીનું ભાઈ. એક દિવસ બે દિવસ સપનામાં આવી ચેહા દાદાને સાદર સાપરી સાતનો કુબા માથે આવીને કહે બન્યું એવું એક દિવસનો સમય બન્યો. મારા બાપ ચેહાના સપને આવે છે. કોઈ આવીને સમાચાર દીધા ચહેલા તારા વાડામાં ભેળ પડી ગઈ છે. પાડો સપનામાં આવે. મારો બાપ ચહેરો વિચાર કરે ગરીબીનો કોઈ માપ નહીં. સજ હોય ને સાયા કરે, અસજને ઓળખે નહીં કોઈ.
નબળી વેળા ભૂત સમાન જેને બેઠાય બોલાવે નહીં. જ્યાં દાદા જગ્યાની માલપા સપનાનો પ્રગટ કરે એવા સમયમાં ગામ લીમડીના બુટિયા હાથ વલુ દાદા આવે છે. વલુ દાદાને વાત કરે ભાઈ આવરી સપનું આવ્યું કે વલુ દાદા ગણવટુ નાચ પાટ નાખી અને જ્યાં પૂછવા માંડે મારો બાપ રખો વાત માંડે મારા વલુડા એક દી આ જગ્યાની માલપા મારે ઉજાગર થાવું છે કે મેરી નાતને ખબજુ ચમ પડે વલુ દાદા વાત કરે છે હા દાદા ચેહા દાદા ને એક આંખમાં શ્રાવણ બીજીમાં ભાદરવો મારી નાક આગળ ગધન કરે ઓ મારી નાક હું તો એક શેલી પૂછડીનું ઢોર શું કે છે મારો બાપ રખો વાત માંડે મારી નાક સાહેબ મારા નખા પાસે નથી કે છે પણ આ બોલની જગ્યામાં લાંબી નજર કરી મારા ચહેરાની મને માયા લાગી મને ખાને ચહેરાની માયા લાગી મારા ચહેલા જગ્યાની માલપા મારું દાડવાનું જો અઢી એટલું મડાણ કરી મારું નખાનું અરે તું કે ઈ નો કરી દઉં તો મારા નામના સાડિયા બાંધો મારી રાતની રાડ સાંભળી કે છે મારો ગરીબ માણાનો રીડો સાંભળ ને મારા બાપ રખાવી આ જગ્યાની માલપા હાવ ભાંગલ ભોમકા જેવું થઈ ગયું છે હડા વસ્તી અને મારી નાજની દીકરીઓ આ જગ્યાની માલપા આવે
પાંચ પાંચ હાથ હાથ રાંડે રાંડો આ રાંડ્યું ટોળો મારો બાપ રખો વાત કરે મર છે મને ઓશિયાળો ટપોરો મેરી છેલી મને ઓશિયાળો ટપોરો મને ભમોરા અરે મારા ચહેલા ઓશિયાળો ટપોરો મારીશ નહીં ઓશિયાળો આહુડું પડે મને રખાન વિહમણ્યું થાય નહીં આ જગ્યાની માલપા એકદી બાવન વીઘાનો બગીચો બનાવી તેલીઓ ખાર સુધારી આંબા કેળું નો રસાઈ દઉં અને રાંડિયા ટોળાનું કોઈ નામ લેવા દઉં સોનગરી નગરી નો બનાવું મર ચહેલા મન ભોતા જબરી છે અરે હા અને આ જગ્યાની માલપા કોઈ રાવા ઊભા થઈ અને મારી હારેલ વસ્તી માથે ઠાબુ માંડે આંગળી ચીદો કરે પોસાનો હિસાબ ન લઉં તો મને રખાને હું તાજમ ભરશો નહીં મરી મારી વસ્તી દેશ જાય પ્રદેશ જાય અને કોઈ સંકટ સમય આવે અને મને રખાને યાદ કરી અને મારી વસ્તીનો કોઈ નવો નિહાકો પડે અને પરદેની ધરતીમાં જવાબ આપતો જો પાછો પડી જાઉં તો તમારી નાચી દેવીઓનો સોર બનું બાપા ખાતન નબળ ભાગલો વાલો લગ્યો રે મારા બાપ ચહલાનું એક દી પુનાર થતન વાલું એક દી મેરી રખાની લોભયું પૂરી જગ્યાની માલપા એકદી મારા ચહેલાએ મારી રખાની અલોમણી પૂરી કરી એકદી મેરી વસતી માંગો મેરી પાસે માંગો શસ્ત્ર કણુકાનો હિસાબ જો ન આપો તો તમને રખાને ખાજે પહોંચવું પડે બાપા મેરી નાચ મન રખાને સૂપ સો મર ચહેલાનું રોતક મન હાથ મર ચહેલા
જગ્યાની માલપા ચેહા દાદા હાથોની કરજોડ કરી અને મારા બાપ રખા આગળ ઉભા રહ્યા. એ મારા બાપ રખા જાતા જગના પાયે આવડી નો આવડી મારી વસ્તી આ જગ્યાની માલપા કોઈ તારી ભૂલમાં આવી જાય મારા બાપ ચહેલાનો આવો ટપોરો પડ્યો મારો બાપ રખો મોરલા ભણે કળા માંડી વાત માંડે આ જગ્યાની માલપા આવડી નો આવડી એકલી આ વસ્તી કવા લાવી અને જગ્યાની માલપા કોઈ ઘેરો પાવો વાગવા દઉં તો મને રખાને ખોટ પડે બાપા. મેરી નાચ નો પલાજો બાપાનો બાપ મારા બાપ રખા મેરી થઈ જાય તો બાપા મરનો ધારાનો યાધાર મેરી નમૂડી જાય મૂડીઓ ઘણા ભક્તો કવિઓ કહીને ગયા છે. અત્યારે આપણે રાજુભાઈ ભોજે વાત કરી કે આખી જગત રૂઠી જાય તો બકે ભાઈ, પણ કવિએ એમ કીધું છે કે આપણા જીવનની માલપા જીવવાના 4 રતન મરીના એમાં ટૂંકમાં વાત કરવી આપણે લાંબુ નથી કહું, બીજા કલાકારોને આપીએ એટલે મજા આવે. પહેલું રતન કોને ભાંગ્યું ગણાય? જીનેથી જીની નાદ રૂઠી જાય, હાયર હગુર ઉઠી જાય, કોઈ કાળ દકાળ પડ્યા હોય અને જીની ઓંચ લઈને જાવીને મોં મસ્કોડીને હાલતા થાય તેથી જીવનનું આપણું પહેલું રતન ભાંગ્યું ગણાય છે. અને બીજું રતન આપણા ઘરની ઘરવખરી કહેવાય. એ ભાઈ બીજું રતન આપણા ઘરની ઘરવખરી કહેવાય, જેને જાજુ દુઃખ વેઠી મોટા કર્યા હોય અને વહમી વેળાએ જ્યારે મેલીને હાલતા થઈ જાય તેથી જીવનનું આપણું બીજું રતન ભાંગ્યું ગણાય છે. અને ત્રીજું રતન ગામનો રાજા ગણાય, ગામનું ગામેળું ગણાય. ગામ રૂઠે તેથી ગામમાં રહેવાનો આશરો રહેતો નથી, પણ તોય આપણો કવિ એમ કહે છે કે ચોથું રતન નો ભાંગવું જોઈએ. એ ચોથું રતન કોને કહેવાય? જીનીથી જીની નાદ રૂઠી જાય, હાયર હગુ રૂઠી જાય, પોતાના ઘરની ઘરવખરી રૂઠી જાય, પોતાના બૈરા છોકરા મેલી હાલતા થઈ જાય, ગામનો રાજા રૂઠી જાય, ગામનું ગામેલું રૂઠી જાય, ગામમાં રહેવાનો આશરો ન રહેતો ભલે,
પણ એક ચોથું રતન નો ભાંગવું જોઈએ. ચોથું રતન મારો બાપ રખો મેરી ચાર ઉદડી એ મારા બાપ માનસંગની દેવી मेरी माँ सौदड़ी दगावड़ी मेरी माँ बूटड़ी अने रूठे तो भले रूठे ए भले रूठी जाय जगतिया खूई मेरी नाच रही एक तू नो रूठी मारा बाप रखा मेरी चार उदड़ी मारा बाप मारे सगना हयाली हर माळायू मेरी काळा कासगी ए मारी काळा कासनी देवी निबड़ियों ना नाश की देवी मेरी माँ सौदड़ी